નમસ્કાર દોસ્તો. 2024 નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને જ્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે એક નવી શરૂઆત પણ થવી જોઈએ ને. તો તમારી સામે શબ્દ ઉત્સવ પર એક નવી રચના રજૂ કરું છું જેનું નામ છે પાપણ. આ પાપણો ઉપર કેટલો ભાર છે ખબર છે? આ પાપણો ઉપર કેટલો ભાર છે ખબર છે? પાણી ભરેલા વાદળ છે, લાગણી ભરેલા કાગળ છે, જાતને જકડી રાખેલ સાંકળ છે ને ઊંડા શ્વાસના તળ છે. વાદળ ક્યારે વરસશે? કાગળ ક્યારે છલકશે? સાંકળ ક્યારે તૂટશે? શ્વાસ ક્યારે શાંત થશે? વાદળ ક્યારે વરસશે? કાગળ ક્યારે છલકશે? સાંકળ ક્યારે તૂટશે? શ્વાસ ક્યારે શાંત થશે? નથી ખબર આ બધા જ જવાબ મળશે કે કેમ. નથી ખબર આ બધા જ જવાબ મળશે કે કેમ ને પેલા હળાહળ જૂઠા નકાબ ઉતરશે કે કેમ. લાગણીના ગણિતના હિસાબ મળશે કે કેમ ને જૂથાયેલ પેલું ગુલાબ ફરી મહેકશે કે કેમ. નથી ખબર આ બધા જ જવાબ મળશે કે કેમ, પેલા હળાહળ જૂઠા નકાબ ઉતરશે કે કેમ. લાગણીના ગણિતના હિસાબ મળશે કે કેમ ને જૂથાયેલ પેલું ગુલાબ ફરી મહેકશે કે કેમ. પેલી પાપણનો તૂટેલો વાળ યાદ આવે છે. પેલી પાપણનો તૂટેલો વાળ યાદ આવે છે. તારી હથેળી ને મારી ફૂંક યાદ આવે છે. પેલી પાપણનો તૂટેલો વાળ યાદ આવે છે. તારી હથેળી ને મારી ફૂંક યાદ આવે છે. મને ના મળ્યું જે મેં માગ્યું એ અફસોસ યાદ આવે છે. મને ના મળ્યું જે મેં માગ્યું એ અફસોસ યાદ આવે છે ને યાદ આવે છે અણીદાર આંખના આંસુ. પેલી પાપડનો તૂટેલો વાળ યાદ આવે છે. તારી હથેળી ને મારી ફૂંક યાદ આવે છે. મને ના મળ્યું જે મેં માગ્યું એ અફસોસ યાદ આવે છે ને યાદ આવે છે અણીદાર આંખના આંસુ. જે વર્ષો પછી પણ પાપણમાં પાપણને ખૂંચે છે. જે વર્ષો પછી પણ પાપણમાં પાપણને ખૂંચે છે, તારા મૌનની જેમ જ. આ પાપણ ઉપર કેટલો ભાર છે ખબર છે? પાણી ભરેલા વાદળ છે, લાગણી ભરેલા કાગળ છે, જાતને જકડી રાખેલ સાંકળ છે ને ઊંડા શ્વાસના તળ છે.